हेलो फ्रेंड्स, स्वागत है तुम्हारा हमारी यूट्यूब चैनल में। आ वीडियो में જોઈએ કે જીમેલ એકાઉન્ટ ને એન્ડ્રોઈડ મોબાઈલની અલગ અલગ એપ્લિકેશનોમાંથી કેવી રીતે લોગ આઉટ કરવામાં આવે છે। તો અહીંયા ગૂગલ પ્લે સ્ટોરમાં બી તમે જોઈ શકો છો કે ક્યાંય પણ લોગ આઉટનું ઓપ્શન આપેલું નથી અને એવી જ રીતે યુટ્યુબમાં પણ કોઈ પ્રકારનું લોગ આઉટનું ઓપ્શન આપેલું નથી। તો એને લોગ આઉટ કરવા માટે પહેલાં તો સેટિંગમાં જઈ ત્યાં સેટિંગમાં જશો એટલે કે તમને એકાઉન્ટનું ઓપ્શન આપેલું હશે કે જે ગૂગલનું એક સ્પેશિયલ ઓપ્શન આપેલું હોય છે એકાઉન્ટ એન્ડ સિંક। ત્યાં તમારા કોઈ બી એક જીમેલ આઈડી જેટલા બી લોગિન હોય એમાંથી એક ચૂઝ કરીને આ રીતે એનું લિસ્ટ ખુલશે। તો જે ઈમેલ આઈડીને તમારે લોગ આઉટ કરવાનો એના પર ક્લિક કરશો તો ત્યાં તમને નીચે રિમૂવ એકાઉન્ટનું ઓપ્શન મળશે, ત્યાં ઓકે કરી દેવાનો। તો આ રીતે ઓકે કરશો તો તમે એ જે બી જીમેલ આઈડી છે એ લોગ આઉટ થઈ જશે તમારા મોબાઈલમાંથી। તો હવે કોઈ પણ પ્રકારની એપ્લિકેશનમાં આ જોવા મળશે નહીં। તો આવી રીતે તમે ઈમેલ આઈડીને રિમૂવ કરી શકો છો। તો ફરીવાર જોઈએ ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને કે એ જીમેલ આઈડી લોગ આઉટ થયું છે કે નહીં। તો આની અંદર તમે જોઈ શકો છો કે એ જીમેલ આઈડી લોગ આઉટ કર્યું છે તે હવે આની અંદર શો નહીં થઈ રહ્યું। તો આવી રીતે તમે લોગ આઉટ કરી શકો છો તમારા જીમેલ આઈડીને। સો થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો।